સ્વાગત છે। આજે આપણે ધોરણ 3 વિષય આસપાસ પર્યાવરણ ભણીશું। પાઠ 14 આપણો ખોરાક। આજે આપણે તેનું સ્વાધ્યાય ભણીશું। નીચેના ચિત્રોને ઓળખી તેના નામ લખો। અહીં આપણને કેટલાક ચિત્ર આપેલા છે, તો ચિત્ર જોઈ આપણે તેના નામ લખીશું। કે પહેલું ચિત્ર તો કઠોળનું છે। કયું કઠોળ છે? તો જવાબ આવશે મગ। બીજું ચિત્ર પણ કઠોળનું છે। તે કયા કઠોળનું છે? તો જવાબમાં આવશે વાલ। ત્રીજું ચિત્ર છે તે ઘીનું છે। ચોથું ચિત્ર એક ફળનું છે। કયું ફળ છે? તો જવાબમાં આવશે પપૈયું। ત્યાર પછી પણ એક ફળનું ચિત્ર છે। તે કયું ફળ છે? તો જવાબમાં આવશે નારંગી। ત્યાર પછી એક કઠોળનું ચિત્ર છે। આ કયું કઠોળ છે? તો જવાબમાં આવશે ચોળા। ત્યાર પછી લીંબુ અને કાજુ, ચોખા, ઘઉં, સફરજન, બદામ, મઠ, સુરણ, ડુંગળી અને અખરોટ। તમે ચિત્ર જોયા અને તેના નામ તમારે અહીં લખી લેવાના છે। આપણે બધી ચિત્રમાં વસ્તુ જોઈ, જે વસ્તુ આપણે ખોરાક તરીકે ઉપયોગ કરતા હોય, જેમ કે શાકભાજી, ફળ, કઠોળ, અનાજ, ડ્રાયફ્રૂટ વગેરે જે વસ્તુ છે, જે આપણે તેની ખાદ્ય પદાર્થ તરીકે ઓળખીએ અને તેનો આપણે ખોરાક તરીકે ઉપયોગ કરતા હોય છે। પ્રશ્ન 2, નીચેના પ્રશ્નના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી તેનો ક્રમ ચોરસ ખાનામાં અથવા તો બોક્સમાં લખો। પહેલો વિકલ્પ, નીચેનામાંથી કયું શાક ગોળ આકારનું છે? ટીંડોળા, રીંગણ, ભીંડો, ડુંગળી। તો જવાબમાં આવશે ડુંગળી, જેનો આકાર ગોળ હોય છે। પ્રશ્ન 2, નીચેનામાંથી કયું શાક પાંદડાવાળું છે? કોબીજ, બટેકા, ગલકા, ટીંડોળા। તો જવાબ આવશે કોબીજ, જે શાક છે તે પાંદડાવાળું હોય છે। તમે કોબીજ તો જોઈ હશે ને। પ્રશ્ન 3, નીચેનામાંથી કયું શાક જાંબલી રંગનું હોય છે? બટેકા, રીંગણ, ગલકા, ફ્લાવર। તો જવાબ આવશે રીંગણ। રીંગણ છે જે જાંબલી રંગનું હોય છે। પ્રશ્ન 4, નીચેનામાંથી કઈ ભાજી છે? સુરણ, મેથી, કારેલા અને તુરિયા। તો જવાબમાં આવશે મેથી, જેને આપણે ભાજી તરીકે ઓળખીએ। પ્રશ્ન 5, નીચેનામાંથી કયું શાક કડવું હોય છે? સુરણ, મેથી, તુરિયા અને કારેલા। તો જવાબમાં આવશે કારેલા। તમે કારેલા તો ખાધા હશે, તેનો શાક છે જે કડવું હોય છે। પ્રશ્ન 3, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો। પ્રશ્ન 1, મેથીના ખાલી જગ્યા થાય। તો અહીંયા આપણને બે ઓપ્શન આપેલા, વડા કે વડી। તો જવાબમાં આવશે મેથીના વડા થાય। પ્રશ્ન 2, શામામાંથી ખાલી જગ્યા થાય? તો જવાબમાં આપણને બે ઓપ્શન આપેલા, શીરો અથવા તો સુખડી। તો જવાબ આવશે શામામાંથી શીરો થાય। પ્રશ્ન 3, ખીર ખાલી જગ્યામાંથી બને, દૂધ કે છાશ? તો જવાબ આવશે ખીર દૂધમાંથી બને। પ્રશ્ન 4, સૂતર ફેણી ખાલી જગ્યાની દુકાનથી મળે, કરિયાણા અથવા તો કંદોઈ? તો જવાબમાં આવશે સૂતર ફેણી કંદોઈની દુકાનથી મળે। પ્રશ્ન 5, પેંડાનો આકાર ખાલી જગ્યા હોય છે, ચોરસ કે ગોળ? તો જવાબ આવશે પેંડાનો આકાર ગોળ હોય છે। પ્રશ્ન 4, નીચેના આપેલા વિધાનો સામે સાચું, ખરા કે ખોટાની નિશાની કરો। તો તમે જોઈ શકો છો કે પહેલો પ્રશ્ન છે, ફરસી પૂરી એક જાતની જાડી પૂરી છે। તો જવાબમાં આવશે સાચું। પ્રશ્ન 2, ઘી, ગોળ અને બાજરીના લોટમાંથી શીરો બને છે। તો જવાબમાં આવશે ખોટું। પ્રશ્ન 3, 3 કઠોળની ભેગી દાળને ત્રિવળી કહે છે। તો જવાબમાં આવશે સાચું। પ્રશ્ન 4, ચોખાના બાફેલા લોટમાંથી ખીચું બને છે। તો જવાબ આવશે સાચું। પ્રશ્ન 5, ચોખાના ભરડેલા કટકામાંથી થૂલી બને છે। તો જવાબમાં આવશે ખોટું, કેમ કે તે ચોખામાંથી નહીં પણ ઘઉંમાંથી બને છે। પ્રશ્ન 5, ખોટા શબ્દ પર ચેકો મારો। અહીં આપણને બે શબ્દ આપેલા છે, જે સાચું હોય તે રાખવાનું અને ખોટો શબ્દ હોય તેના પર તમારે ચેકો મારવાનો છે। પ્રશ્ન 1, બટેટાના શાકમાં સોડા મીઠું હોય છે। તો જવાબમાં આવશે મીઠું, તો સોડા ઉપર તમારે ચેકો મારી દેવાનો છે। પ્રશ્ન 2, ઢોકળા જેવી મદ્રાસી વાનગીને ઇડલી અથવા તો ગુલાબજાંબુ કહે છે। તો જવાબમાં આવશે ઇડલી, તેથી ગુલાબજાંબુ ઉપર તમારે ચેકો મારવાનો છે। પ્રશ્ન 3, બાજરી ચણાના લોટમાંથી ભજીયા બને। તો જવાબમાં આવશે ચણાના લોટમાંથી ભજીયા બને, તેથી બાજરી ઉપર તમારે ચેકો મારવાનો છે। પ્રશ્ન 4,
ઢોકળા ચોખા અથવા જુવારના લોટમાંથી બને. તો ચોખાના લોટમાંથી ઢોકળા બને, તેથી જુવાર પર તમારે ચીકો મારી દેવાનો છે. પ્રશ્ન 5. કમળ ગુલાબજાંબુ એક પ્રકારનું ફૂલ છે. તો જવાબમાં આવશે કમળ એક પ્રકારનું ફૂલ છે, તો ગુલાબજાંબુ ઉપર તમારે ચીકો મારી દેવાનો. પ્રશ્ન 6. ફ્લાવર અથવા ચીકુ એ શાકભાજી છે. તો ચીકુ છે જે ફળ કહેવાય, તેને શાકભાજી ના કહેવાય, તેથી આપણે ચીકુ પર ચેકો મારીશું. સાચો જવાબ ફ્લાવર આવશે. પ્રશ્ન 7. મગફળી અને બાજરી એ અનાજ કહેવાય. તો જવાબમાં બાજરી એ સાચું છે, જે અનાજ કહેવાય. મગફળી અનાજ કહેવાય નહીં. મગફળી એક તેલીબિયા છે, તેથી આપણે મગફળી પર ચેકો મારીશું. પ્રશ્ન 6. યોગ્ય જોડકા જોડો. અહીં અ વિભાગ અને બ વિભાગ આપેલો છે, જે આપણે યોગ્ય રીતે જોડીશું. પહેલું, પેટમાં દુખે ત્યારે. તો પેટમાં દુખે ત્યારે આપણે અજમો ખાવાથી પેટમાં દુખતું હોય તે મટી જાય છે, તેથી આપણે તેને અજમા સાથે જોડીશું. ઝાડા થાય તો ઝાડા થઈ જાય ત્યારે આપણે લીંબુ શરબત પીતા હોય છે, તો આપણે લીંબુ શરબત સાથે જોડી દઈશું. ઉધરસ થાય તો ઉધરસ થઈ જાય ત્યારે આપણે આપણના મમ્મી હળદરવાળું દૂધ પીવડાવે, તેથી આપણે હળદર સાથે તેને જોડી દઈશું. પ્રશ્ન 4. દાંતમાં દુખે તો. દાંતમાં દુખે તો લવિંગ છે જે મોંની અંદર રાખવાથી આપણને દાંતનો દુખાવો ઓછો થાય છે, તેથી આપણે લવિંગ સાથે તેને જોડી દઈશું. પ્રશ્ન 5. માથું દુખે તો જવાબમાં આવશે તુલસીના પાન, જે માથું દુખે તો ખાવામાં આવે છે. પ્રશ્ન 7. દરેકના બે નામ લખો. પહેલું, રસોઈમાં વપરાતા તીખા મસાલા. તો લવિંગ અને અજમો. પ્રશ્ન 2. ઘઉંમાંથી બનતી મીઠાઈ. લાડવા, સુખડી વગેરે ઘઉંમાંથી બને. પ્રશ્ન 4. ચણાના લોટમાંથી બનતી મીઠાઈ. તો ચણાના લોટમાંથી મગજની લાડુળી અથવા તો લાડવા અને મોહનથાળ. પછીનું 4. દૂધમાંથી બનતી મીઠાઈ. તો દૂધમાંથી પેંડા, બરફી વગેરે મીઠાઈ બનતી હોય છે. પ્રશ્ન 5. દહીંમાંથી બનતી વાનગી. તો દહીંમાંથી શ્રીખંડ, લચ્છી વગેરે બનાવવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તમારે આ સ્વાધ્યાય તમારી નોટબુકની અંદર લખી લેવાનું છે અને તેને પાકું કરવાનું છે.